श्री औद्योगिक ग्रुप ऑफ स्कूल्स धोरण 9 विषय सामाजिक विज्ञान प्रकरण 7 स्वातंत्र्योत्तर भारत भाग 3। नमस्कार विद्यार्थी मित्रों, सामाजिक विज्ञान ना प्रकरण 7 स्वातंत्र्योत्तर भारत भाग 3 जेनी अंदर आज आप बे मुद्दाओ प्रादेशिक असमानता अने विज्ञान अने टेक्नोलॉजी क्षेत्र विकास विषय की समझूती मेळवशु। प्रादेशिक असमानता, विदेशी शासकोए ज्यां आर्थिक लाभ प्राप्त न थाय त्यां आवा विकासात्मक कार्यो कर्या नहीं, परिणामे आवा विस्तारों में प्रादेशिक असमानता विकसित। भारत स्वतंत्र बनिया पछी सामाजिक अने आर्थिक विकास माटे आयोजन पंचनी रचना करी। तेनो मुख्य हेतु जुदा जुदा प्रदेशोनो समतोल आर्थिक सहित अन्य क्षेत्रों में विकास साधवानो हतो। प्रदेशवादना दबाणों राजकीय कारणों थी विकास योजनाओं पोताना प्रदेश में लई जवानी खेचताण विकास माटेना स्त्रोत वगैरे अनेक परिबळों तेमा भाग भजवता रह्या। आथी समतोल विकासनी बाबतमां असमानता प्रवर्ती जोवा मळे छे। आम देशमां विकसित, मध्यम विकसित अने अल्पविकसित राज्यो जोवा मळे छे। केटलाक राज्योना आंतरिक प्रादेशिक विकासमां पण असमानता जोवा मळे छे। दाखला तरीके महाराष्ट्र राज्य विकसित कक्षामां आवे परंतु विदर्भ अने मराठावाड़ा जेवा विस्तारों पछात छे। आंध्र प्रदेश राज्य में रायलसीमा तेमज तेलंगाणा राज्यना केटलाक विस्तारों अल्पविकसित छे। केटलाक राज्यों कृषि विकास में तो केटलाक औद्योगिक विकास में विशेष आगळ छे। आम राज्यों राज्यों वच्चेनी असमानता माटे घणा कारणों जोवा मळे छे। तेमाथी प्रदेशवाद जन्मे छे। बे पाड़ोशी राज्यों भारतना ज होय तो पण सरहदी जमीन संबंध में विवाद चाली रह्या छे। दाखला तरीके महाराष्ट्र अने कर्नाटक राज्य वच्चे अने पंजाब अने हरियाणा राज्यनी सरहद माटेनी जमीनना विवाद चाली रह्या छे। कोई प्रदेशनी भूमि उपर जळनी वहेंचणी अने खनिज जल औद्योगिक काचो माल अने कृषि क्षेत्र की अनुकूलता प्रमाण लाभ पोताने मळे तेवी संकुचित मनोवृत्ति केटलीक जग्याए जोवा मळे छे। आ प्रदेशवाद के प्रादेशिकता की संकुचित भावना नजीवा स्वार्थ के महत्वाकांक्षा ने लीधे राष्ट्रीय एकता ने नुकसान पहुँचे छे। देश स्वतंत्र बनिया पछी प्रदेश करता राष्ट्रनुं स्थान ऊँचू छे ते स्वीकारी राष्ट्रीय भावनानो विकास वधारी राष्ट्रनी गरिमा स्थान ऊँचू रहे अने जळवाई रहे तेवा उपायो करवा जोईए। विज्ञान अने टेक्नोलॉजी क्षेत्रे विकास, विश्वना अन्य विकासशील देशोनी तुलनामां भारते छेल्ली अर्धी सदीमां टेक्नोलॉजीना विकासना क्षेत्रे जे सिद्धिओ मेळवी छे ते अति विकसित देशों ने बराबरी करी सके तेम छे तेवू कही शकाय। मर्यादित अने अल्प साधनों साक्षरतानो ओछू प्रमाण आ बाबतोना परिप्रेक्ष्यमां भारतनो विज्ञान अने टेक्नोलॉजी क्षेत्रनो विकास नोंधपात्र गणाय। स्वतंत्रता पछी भारतनो नेतृत्व करनारा महानुभावो अने विविध विद्वान वैज्ञानिको जेवा के डॉक्टर होमी भाभा, डॉक्टर राजा रामन्ना, डॉक्टर विक्रम साराभाई, डॉक्टर सीवी रामन तथा इंजीनियरी क्षेत्रना सर एम विश्वेश्वरैया साम पित्रोड़ा, डॉक्टर एपीजे अब्दुल कलाम तथा मेट्रो रेलवे प्रोजेक्ट ने सफल बनावनार ई श्रीधरन तथा आवा अन्य वैज्ञानिको इंजीनियरो टेक्नोक्रेटो वगैरेनो प्रदान नोंधपात्र गणाय। आवी प्रवृत्तिओ माटेनी संस्थाओ जेवी के इंडियन
ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સીસ અને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન તથા ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી સહિતની ઘણી સંસ્થાઓ ગણી શકાય. ભારતીય મહિલાઓનો પણ આ ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન રહ્યું છે, જે નીચે પ્રમાણે છે. વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે મહિલાઓનું પ્રદાન. જાનકી અમ્મા વનસ્પતિ ક્ષેત્રે, અસીમા ચેટર્જી રસાયણશાસ્ત્ર, ડૉક્ટર ઇન્દિરા આહુજા તબીબી ક્ષેત્રે, શકુંતલા દેવી ગણિતશાસ્ત્રમાં માનવ સંકર્ણ, કલ્પના ચાવડા અવકાશ ક્ષેત્રે અને સુનિતા વિલિયમ્સ અવકાશ ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન આપેલું છે. આ ઉપરાંત વિવિધ ક્ષેત્રોમાં મહિલાઓનું પ્રદાન અભૂતપૂર્વ રહ્યું છે અને તેમણે રાષ્ટ્રીય વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. સ્વતંત્રતા વખતે અનાજ માટે પરાવલંબી રહેતા આપણા દેશમાં આઝાદી પછી નોંધપાત્ર વસ્તી વધારો થવા છતાં કૃષિ ક્ષેત્રે ભારતમાં થયેલી હરિયાળી ક્રાંતિના પરિણામે અનાજ ઉત્પાદન ક્ષેત્રે ભારતનું સ્વાવલંબન મહત્વની સિદ્ધિ ગણી શકાય. બહુહેતુક બંધો બાંધવા, જળાશયો, નહેરો, જળસંચય ઉપરાંત કૃષિ વૈજ્ઞાનિકો અને કૃષિ ક્ષેત્રે કાર્યરત ટેકનોલોજીનો ઉપયોગ તથા કૃષિ યુનિવર્સિટીઓની સ્થાપના થવાથી સતત થઈ રહેલા સંશોધનો પણ ભારતના વિકાસમાં મહત્વનો ફાળો રહેલ છે. પરમાણુ વિજ્ઞાન અને ટેકનોલોજીનો શાંતિમય ઉપયોગ કરવો અને તે માટેની સંશોધન સંસ્થાઓ અને પ્રયોગશાળાઓની પણ નોંધ લેવી ઘટે. ભાભા પરમાણુ ક્ષેત્ર સંશોધન ઉપરાંત વૈજ્ઞાનિકો, એન્જિનિયરીઓ અને ટેકનોક્રેટોના સંયુક્ત પુરુષાર્થ વડે બાંધવામાં આવેલા પરમાણુ મથકો દ્વારા ઊર્જાની માંગને પહોંચી વળવા આપણે સફળ રહ્યા છીએ. એટલું જ નહીં, સંરક્ષણ માટે રાજસ્થાનના પોખરણમાં 2 વખત કરવામાં આવેલા અણુધડાકાની નોંધ સમગ્ર વિશ્વએ લેવી પડી છે. અવકાશ સંશોધન ક્ષેત્રે ભારતે બાહ્ય અવકાશમાં ઉપગ્રહો છોડવા માટે વિશિષ્ટ પ્રકારના GSLV ઉપરાંત આપણે છોડેલા ઉપગ્રહો આર્યભટ્ટ 1975, ભાસ્કર 1979, રોહિણી 1979 તથા PSLV અને છેલ્લે મંગળ ગ્રહ ઉપર પહોંચવા સુધીનું અભિયાન તથા ક્રમશઃ ઉપગ્રહ છોડવામાં સંપૂર્ણ સ્વાવલંબન એ એક અનેરી સિદ્ધિ ગણાય. આ સિદ્ધિ માટે ભારતની સંસ્થા ઇસરોની ભૂમિકા નોંધપાત્ર રહી છે. એટલું જ નહીં, વૈશ્વિક કક્ષાની તથા આંતરરાષ્ટ્રીય સ્તરની સંસ્થાઓમાં ભારતીય વૈજ્ઞાનિકોનું વગેરેનું પ્રદાન નોંધપાત્ર જોવા મળે છે. સંદેશાવ્યવહાર ક્ષેત્રે ટેલિફોન, કોમ્પ્યુટર, ઇન્ટરનેટ, મોબાઈલ ફોન, સ્માર્ટફોન, ટેબ્લેટ, ફેક્સ, ઇમેઇલ, ટ્વિટર અને કોમ્પ્યુટર વોટ્સએપ દ્વારા ભારત વિશ્વના અન્ય પ્રગતિશીલ દેશોની હરોળમાં આવી ગયું છે. વહીવટીતંત્રમાં કોમ્પ્યુટરનો વધતો જતો ઉપયોગ પરોક્ષ રીતે પર્યાવરણ રક્ષણ માટે તથા કાર્બન ક્રેડિટ આપવામાં સફળ રહેલ છે. ઉદ્યોગો, ઊર્જા, કૃષિ અને આરોગ્ય વગેરે ક્ષેત્રમાં બાયોટેકનોલોજીનો ઉપયોગ અને તેમાં સતત થઈ રહેલા સંશોધનો અને વિકાસના લીધે ડિજિટલ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયાના સૂત્રો વિશ્વ પ્રસિદ્ધ બની રહ્યા છે. દરિયાઈ સંશોધન ક્ષેત્રે વિકાસના પ્રયાસો, માનવ સંસાધનોના શ્રેષ્ઠતમ ઉપયોગના પ્રયાસો, રસ્તાઓ અને બંદરોનો વિકાસ તથા શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે માનવ જીવનના સર્વાંગી વિકાસ માટે થઈ રહેલા પ્રયાસો સીમાચિહ્નરૂપ છે. સંયુક્ત રાષ્ટ્રો યુનો દ્વારા 21 જૂનનો દિવસ વિશ્વ યોગ દિન તરીકે ઉજવવાનો નિર્ણય એ ભારતના ઉજ્જવળ ભવિષ્યનું દર્શન કરાવે છે.